હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભરેલા મરચાંનું શાક, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફક્ત 15થી 20 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર પણ થઈ જાય છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે આ ભરેલા મરચાંનું શાક બનાવવાનું શીખીશું. જો આનાથી પહેલાં તમે ક્યારેય આ શાક ના ખાધું હોય તો એક વખત તમે આ રીતે એને ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને ખાસ કરીને મરચાં તાસીરમાં ગરમ હોવાને લીધે અત્યારે શિયાળામાં જ એને ખાવાનું વધારે પસંદ કરવામાં આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું, કારણ કે આપણે એની અંદર બેસન શેકી લેવાનો છે, તો વધારે તેલ નથી લેવાનું. હવે એની અંદર આપણે 1 કપ બેસન ઉમેરીશું. ગ્રામમાં જોશો તો આ 80 ગ્રામ જેટલો બેસન છે અને અહીંયા મેં 200 ml વાળા મેઝરિંગ કપથી 1 કપ બેસન માપીને લીધો છે. તો ગેસની ફ્લેમ હવે આપણે ધીમી જ રાખીશું અને બેસનને આપણે સતત હલાવતા રહીને શેકી લઈશું, જેથી એમાં કોઈ જ કચાશ ના રહે. આ શાકમાં તમારે બેસન કાચો નથી લેવાનો, આ રીતે શેકીને જ લેવાનો છે. તમે ચાહો તો તેલ ઉમેર્યા વગર એને ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો, કાં તો આ રીતે થોડુંક તેલ લઈને પણ એને શેકી શકો છો, પણ બેસન તમારે શેકીને જ લેવાનો છે. અને જો વચ્ચે વચ્ચે આ રીતને ગાંઠ આવતી રહે તો તમારે એને તોડતું રહેવાનું છે અને સતત હલાવતા રહીને 3થી 4 મિનિટ એને આપણે શેકી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે 3થી 4 જ મિનિટમાં બેસનનો કલર બદલાઈ ગયો છે અને એમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢીને ટોટલી ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મરચાંમાંથી બિયા કાઢીને તૈયાર કરી લઈશું. અહીંયા મેં 200 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે, જે આ રીતના એકદમ નાની સાઇઝના આવે છે એ મેં લીધા છે. હવે આપણે ચપ્પુની આગળની ધારની મદદથી આની અંદર આ રીતનો એક ચીરો લગાવી દઈશું અને એની અંદરથી આપણે બધા જ બિયા કાઢી લેવાના છે. મરચાંને સૌથી પહેલાં બરાબર મેં ધોઈ લીધા હતા અને લૂછી લીધા હતા. તો આ રીતે આંગળીની મદદથી આપણે એમાંથી બધા જ બિયા અને રેસા કાઢી લેવાના છે, જેથી મરચાં વધારે તીખા ના લાગે. એમ પણ આ મરચાં બિલકુલ પણ તીખા નથી, તો આ રીતે આપણે બધા જ મરચાં બાકીના તૈયાર કરી લેવાના છે. બેસન એકદમ ઠંડુ થઈ ગયા પછી આપણે હાથથી આ રીતે થોડોક મસળી લઈશું, જેથી એમાં જે કંઈ પણ ગાંઠ હોય એ નીકળી જાય. હવે એમાં આપણે બધા જ સૂકા મસાલા ઉમેરીશું. તો પહેલાં આપણે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈએ. અહીંયા મેં 1 ચમચી મીઠું લીધું હતું, તો 1/4 ચમચી જ ઉમેર્યું છે. 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. અડધી ચમચી હળદર ઉમેરી છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં દેશી ગોળ ઉમેરવાનો છે. દેશી ગોળની જગ્યાએ તમે દળેલી ખાંડનો પણ યુઝ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન આપણે લીંબુનો રસ ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનો આખો લીંબુનો રસ લીધો છે. થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. અડધી ચમચી હિંગ અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરીને બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મસળીને મિક્સ કરી લેવાનું છે. હવે આપણને આની અંદર જો તેલ ઉમેરવાની જરૂર લાગે તો 1/2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે, કારણ કે બેસન શેકતી વખતે આપણે 1.5 ટેબલ સ્પૂન તેલ લીધું હતું. જો તમે બેસન ડ્રાય રોસ્ટ કરીને લીધું હોય તો આ સ્ટેજ ઉપર તમારે તેલ નાખીને મિક્સ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ મેં મિક્સ કરી લીધી છે અને જે મરચાં હતા એને પણ મેં બિયા કાઢીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર મસાલો ભરી લેવાનો છે. આ મસાલાને આપણે આ રીતે ડ્રાય જ રાખવાનો છે, એકદમ વધારે તેલ નથી ઉમેરવાનું અને પાણી તો આપણે એમાં બિલકુલ પણ નથી ઉમેરવાનું. તો બધા જ મરચાંને આપણે આ જ રીતે ભરીને તૈયાર કરી લઈશું. એકદમ સરસ દબાવીને મસાલો ભરીશું, જેથી બિલકુલ પણ બહાર ના નીકળે. તો અહીંયા બધા જ મરચાં મેં ભરી લીધા છે અને જે 1-2 ચમચી મસાલો વધી ગયો છે એને આપણે શાક બનાવવામાં યુઝ કરી લઈશું. હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેનની અંદર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ જ્યારે સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ અને 1 ચપટી જેટલું જીરું ઉમેરીશું. બરાબર મિક્સ કરીને આખા પેનની અંદર આપણે એને ફેલાવી લઈશું અને જ્યારે જીરું એકદમ સરસ ફૂટી જાય ત્યારે આપણે જે મરચાં ભરીને રાખ્યા હતા એ આ રીતે પેનમાં મૂકી દઈશું અને ચમચાથી આપણે એને મિક્સ નથી કરવાના. પેનનું હેન્ડલ પકડીને આપણે એને ટોસ કરીને મિક્સ કરીશું, જેથી તેલનું એકદમ સરસ કોટિંગ હોય એ મરચાં પર લાગી જાય અને મરચાં બળે નહીં. તો ઢાંકીને 2થી 3 મિનિટ એને આપણે કૂક કરી લઈએ. 2 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને 1 ચપટી જેટલું આપણે એની ઉપર મીઠું ભભરાવી દઈશું. આ રીતે મીઠું સ્પ્રિંકલ કરવાથી મરચાં બધી બાજુથી સરસ ચડી જાય છે અને જે મસાલો ભર્યો હતો એમાં જો મીઠું ઓછું હોય ત્યારે પણ તમે આ રીતે ઉપરથી મીઠું ભભરાવી શકો છો. તો બધા જ મરચાંને હવે આપણે બીજી બાજુ ફેરવી લઈશું. જો ચમચાથી તમને ના ફાવતું હોય તો આ રીતે મરચાંના દાંડા પકડીને પણ તમે ફેરવી શકો છો. આ રીતે મરચાં ફેરવવા વધારે સરળ રહેશે અને જે દાંડા છે એ બિલકુલ પણ ગરમ નથી લાગતા.
તો ફરીથી ઢાંકણ ઢાંકીને 4 થી 5 મિનિટ માટે આપણે એને ચડવા દઈએ અને વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને 2-2 મિનિટ પછી તમારે મરચાંને ફેરવી લેવાના છે, જેથી બધી જ બાજુથી એ સરસ ચડી જાય. ટોટલ મળીને 5 થી 7 મિનિટ લાગ્યા છે મરચાંને ચડવામાં અને હવે આપણે એક ચપ્પુ લઈને એને ચેક પણ કરી લઈશું કે મરચાં કેટલા સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે એની ઉપર જે મસાલો વધ્યો હતો એ આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. આ મસાલો તમારે જાણી જોઈને 1-2 ચમચી વધારે જ બનાવવાનો છે, જેથી છેલ્લે આપણે આ રીતે ઉપરથી એને સ્પ્રિંકલ કરી શકીએ. તો ફરીથી આપણે ટોસ કરીને મરચાંને મિક્સ કરી લઈશું અને ઢાંકીને 1 મિનિટ માટે કૂક કરીશું, જેથી મસાલો પણ આપણો કાચો ના રહે. એક મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લીધું છે અને હવે આપણે એમાં છેલ્લે થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દીધા છે. હવે આ શાકને આપણે બરાબર મિક્સ કરીને સર્વ કરી લઈએ. એકદમ સરસ ડ્રાય ભરેલા મરચાંનું શાક બનીને તૈયાર થયું છે. આ શાકને તમે ગરમ ગરમ રોટલી સાથે ખાશો તો એ ખૂબ જ ટેસ્ટી લાગશે અને ઠંડુ થઈ ગયા પછી પણ આ શાક બિલકુલ એકદમ ટેસ્ટી લાગે છે. બિલકુલ પણ તમને ગળામાં ખાતી વખતે સૂકું નહીં લાગે. તો એકવાર તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને આ રીતના નાના મરચાં ના મળતા હોય તો આમાં જે મોટી સાઇઝના મરચાં આવે છે એ લઈને પણ સેમ આ જ રીતે આ શાક તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું આજના ભરેલા મરચાંના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને મારી આ જ રેસીપી જો તમારી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.